શ્રી માંડળ ગામ સમસ્ત શીતળા માતાનું સ્થાનક ગામ માંડળ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી આજે શીતળા માતાજીના નિવાસ સ્થાન પર 24x15નો શેડ બનાવેલ છે, જેમાં માંડળ ગામના સેવાભાવીઓએ તન મનથી 15 દિવસથી આખા ગામમાં પરિભ્રમણ કરી અને સમસ્ત માંડળ ગામનો ફાળો એકત્ર કરેલ છે અને જે ફાળાથી આપણે આ માતાજીનો આપ જોઈ શકો છો શેડ બનાવેલ છે, જે ફાળો સમસ્ત માંડળ ગામનો છે, જેમાં